સ્વાગત છે તમારું મારી ચેનલમાં। આજે હું એકદમ ક્વિક એન્ડ ટી ટાઈમ સ્નેક્સમાં લઈ શકાય તેવી પોટેટો બિસ્કિટની 2 રેસીપી બનાવીશ। આમ તો પોટેટો બિસ્કિટ એકદમ ટેસ્ટી જ હોય છે, પણ જો આ રીતે બનાવશો તો તે સુપર ટેસ્ટી બની જાય છે। તો ચાલો માણીએ। આ છે પોટેટો બિસ્કિટ। તમે બધાએ ખાધા જ હશે, પણ આજે હું જે રીતે બનાવું છું તે કદાચ તમે ટ્રાય નહીં કરી હોય, તો મારી આ રેસીપી જોઈને તમે ઘરે જરૂરથી બનાવજો। હવે આપણે દરેક પોટેટો બિસ્કિટ ઉપર મેયોનીઝ લગાડવાનું છે, અને આ મેયોનીઝ આપણે ચમચીથી આ રીતે થોડું થોડું પાથરવાનું છે। અહીંયા મેં સાદું મેયોનીઝ લીધું છે, પણ તમે કોઈ પણ ફ્લેવરનું મેયોનીઝ લઈ શકો છો, અને જો મેયોનીઝ ન લગાડવું હોય તો તમે ચીઝ સ્પ્રેડ પણ લગાડી શકો છો। આ રીતે મેયોનીઝ લગાડી અને તેના ઉપર આપણે ટોમેટો સોસ પાથરવાનો છે। ટોમેટો સોસ પણ આ રીતે ચમચીથી થોડો થોડો લગાડવાનો છે। જો તમે તીખું ખાવાના શોખીન હોય તો તમે પિઝા સોસ કે ચીલી સોસ પણ લગાડી શકો છો। હવે આ રીતે બધા ઉપર કર્યા પછી તેમાં આપણે ડુંગળી મૂકવાની છે, અને ડુંગળી અને મેં અહીંયા થોડા લીલા મરચાં ઝીણા સમારીને પણ નાખ્યા છે, પણ જો તમે તીખું ન ખાઈ શકતા હોય તો એમાં તમે કેપ્સિકમ પણ એડ કરી શકો છો। હવે ડુંગળી મૂક્યા પછી તેના ઉપર ઝીણી સેવ મૂકવાની છે। ઝીણી સેવ મૂક્યા પછી આપણું પોટેટો સ્નેક્સ તૈયાર છે। આ રીતે તમે તમારી આઈડિયાથી કોઈ પણ ટોપિંગ્સ કરી શકો છો। આ એક બાળકોને ભાવતી જ રેસીપી છે, એટલે જો તમે આમાં બાળકોની હેલ્પ લેશો તો બાળકો પણ ખૂબ જ ખુશ થશે। હવે આપણે તેમાં છેલ્લે મિક્સ હર્બ્સ એડ કરશું। તમે આમાં ચીલી ફ્લેક્સ પણ એડ કરી શકો છો। હવે આપણે છેલ્લે તેને ફાઇનલી સર્વ કરશું। આમાં તમે ક્રંચ માટે ઉપર મસાલા સિંગ પણ એડ કરી શકો છો, એટલે તમને જે પણ ભાવતું હોય તે તમે આમાં એડ કરીને આ સ્નેક્સ રેડી કરી શકો છો। તો તૈયાર છે આપણા પોટેટો બિસ્કિટ સ્નેક્સ। તો ચાલો જોઈએ બીજી મજેદાર પોટેટો સ્નેક્સની રેસીપી। આના માટે આપણે એક બાઉલમાં હવે ટોપિંગ્સ રેડી કરશું। એક બાઉલમાં આપણે સૌથી પહેલાં મેયોનીઝ એડ કરશું। અહીંયા મેં 2 થી 3 ચમચી મેયોનીઝ લીધું છે। તમે જે રીતે પોટેટો બિસ્કિટ લેતા હોય તે રીતે વધઘટ કરી શકો છો। હવે આપણે તેમાં પિઝા સોસ નાખશું। પિઝા સોસ આપણે 2 થી 3 ચમચી લેવાનો છે, અને ત્યારબાદ તેમાં 1 ચમચી શેઝવાન ચટણી એડ કરશું। જો તમે તીખું ઓછું ખાતા હોય તો તે પ્રમાણે ચટણીમાં વધઘટ કરી શકો છો, પણ આ ચટણીનો ટેસ્ટ એ ખૂબ જ સરસ આવે છે। હવે આ ત્રણેય વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેવાની છે, અને તે મિક્સ કર્યા બાદ તેમાં ડુંગળી, ટમેટાં અને કેપ્સિકમ એડ કરશું। હવે આ ત્રણેય વસ્તુ નાખી દીધા બાદ તેમાં આપણે ચીલી ફ્લેક્સ એડ કરવાનો છે। જો તમે તીખું ઓછું જ ખાતા હોય તો ચટણી અને ચીલી ફ્લેક્સ એ બંનેનો પ્રમાણમાં વધઘટ કરી શકો છો, પણ બંને નાખવા ખૂબ જ જરૂરી છે। ચીલી ફ્લેક્સ નાખ્યા બાદ 1 ચમચી ઓરેગાનો નાખી અને તેને હવે ટોપિંગ્સને બરાબર મિક્સ કરશું। હવે આપણું આ ટોપિંગ્સ રેડી થઈ ગયું છે। આપણે બેકિંગ ટ્રેમાં દરેક પોટેટો બિસ્કિટને આ રીતે મૂકી દઈશું। પોટેટો બિસ્કિટ મૂક્યા બાદ આપણે જે ટોપિંગ્સ તૈયાર કર્યું છે તે તેના ઉપર આવી રીતે સ્પ્રેડ કરશું, અને થોડું થોડું મૂકી દીધા બાદ તેને ચમચીથી આવી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે। આ એક એવી રેસીપી છે કે જે બાળકોને તો ખૂબ જ ભાવે છે, પણ મારા ફેમિલી અને ફેમિલી મેમ્બર્સ માટે ખૂબ જ ફેવરિટ છે, અને ટી ટાઈમ સ્નેક્સમાં પણ ઝટપટ બની જાય તેવી રેસીપી છે। આ રીતે આપણા દરેક પોટેટો બિસ્કિટ ઉપર ટોપિંગ્સ રેડી કરી લીધું છે। હવે આ ટોપિંગ્સને પાથર્યા પછી આપણે તેના ઉપર ચીઝ
એડ કરવાનું છે. અહીંયા મેં સાદું ચીઝ લીધું છે, એટલે કે પ્રોસેસ ચીઝ લીધું છે. પણ જો તમારી પાસે પ્રોસેસ ચીઝ ન હોય તો મોઝરેલા કે ચીઝ સ્લાઇસ પણ લઈ શકો છો. અને ચીઝ નાખવું એ ખૂબ જ જરૂરી છે, કારણ કે ચીઝ નાખવાથી ખૂબ જ સરસ સ્વાદ આવે છે અને તે બેક થશે એટલે છોકરાઓ પણ ખૂબ હોંશે ખાય છે. હવે એ ચીઝ મૂક્યા પછી બીજું એક બિસ્કિટ એના ઉપર આ રીતે ઊંધું મૂકીને તેને ઢાંકી દેવાનું છે. અને તે કર્યા બાદ હવે આપણે ઓવનમાં 1 મિનિટ માટે, ફક્ત 1 જ મિનિટ માટે બેક કરવાનું છે. તો તૈયાર છે આપણી બીજી મજેદાર પોટેટો સ્નેક્સની રેસીપી. ટોપિંગ્સ વગર પોટેટો બિસ્કિટ ખાશો તો એક પેકેટમાં પણ પેટ નહીં ભરાય, પણ જો ટોપિંગ સાથે ખાશો તો 4-5માં પણ પેટ ભરાઈ જશે. તો છે ને મજેદાર રેસીપી. ફ્રેન્ડ્સ, તમે કયું ટોપિંગ યુઝ કરીને સ્નેક્સ બનાવ્યા છે તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મળીએ નેક્સ્ટ રેસીપીમાં.